લખ્યો। હવે લેક્ચર 2 આપણે નોટબુકમાં જ લખો અને વાંચો। નોટબુકમાં તમારે નોટબુક કાઢવાની છે। ડબલ લીટીની જે નોટ છે એ નોટ તમારે કાઢવાની છે। એમાં આપણે લખીશું જ। એમાં આપણે જ જહાજનો જ જહાજનો જ આપણે લખીશું। તો તમારે જે નવા પેજ ઉપર જોઈ જાઓ ત્યાં આપણે 5 ખાના પાડીશું। 1 2 3 4 અને 5। ડબલ લીટીની નોટમાં જે ડબલ લીટીની નોટબુક છે એમાં આપણે લખીશું જ જહાજનો જ। જહાજ એટલે કે વહાણ। તો ઉપર હાંસિયામાં લખો જ જહાજનો જ। તો આપણે 5 ખાના પાડ્યા એમાં જશે જહાજ જશે જહાજ જશે જહાજ જશે જહાજ। બોલતું જવાનું અને લખતું જવાનું। જશે જહાજ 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 જશે જહાજ। પછી નીચે જશે જહાજ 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 જશે જહાજ। તમારે આખા પેજમાં જશે જહાજ આખા પેજમાં લખતું જવાનું અને બોલતું જવાનું। પછી નવા પેજ ઉપર તમારે નવા પેજ ઉપર લખવાનું છે જ શોધી તેના ઉપર ગોળ કરો। તો
જ શોધીને એની ઉપર ગોળ બનાવવાનું છે. તો જ ન ટ ખ જ પ જ મ ર જ લ ક જ અને ગ. તો જ શોધીને તેના ઉપર ગોળ બનાવો. તો આપણે આંગળી રાખતા જશું અને જોતા જશું કે ક્યાં જ છે. તો જ્યાં જ્યાં જ આવતો જાય અહીંયા આપણે ગોળ રાઉન્ડ કરીશું. તો પછી તો કે ન ટ ખ તો જ, પછી ક જ, પછી મ તો કે ર તો જ, પછી લ ક ને જ અને પછી શું છે ગ. પછી એની નીચે છે જ ની નીચે લીટી કરો. જ ની નીચે લીટી કરો. તો સૂરજ, ગાજર, વજન, જનક, જમના અને કાજલ. તો સૂરજ જનક, તો અહીંયા જ છે. પછી ગાજર તો વચ્ચે, જમના તો જ, ભજન તો જ અને કાજલ તો જ. જ ની નીચે તમારે જ હોય એની નીચે લીટી કરવાની હતી. એમાં આગળ પાછળ મૂળાક્ષર ઉપર ન જાય એનું ધ્યાન રાખવાનું. પછી નવા પેજ ઉપર જ થી જુદા અક્ષર ઉપર ખોટું કરો. તો જ થી જુદા મૂળાક્ષર ઉપર ખોટું કરવાનું છે. તો જ ન લ જ ર ગ જ છ જ પછી જ વ જ બ અને સ. તો આમાં આપણે જ મૂળાક્ષર છે એ રાખી દેવાનો. બાકીના જે મૂળાક્ષરો છે એની ઉપર ચોકડી કરવાની. તો આપણે જોતા જશું તો કે આ જ એની ઉપર આપણે કાંઈ કરવાનું નથી. તો ન ઉપર, લ ઉપર, પછી જ રેવા દેવાનો, ર ઉપર,
પછી ઘ, પછી જ રેવા દેવાનો, પછી છ ઉપર હણા ઉપર જ રેવા દેવાનો, અહીંયા જ રેવા દેવાનો, પછી વ ઉપર, પછી જ રેવા દેવાનો, બ ઉપર અને સ ઉપર. પછી એની નીચે છે વાંચો અને લખો. વાંચો અને લખો. તો જલેબી, જગ, જળ અને જહાજ. તો સામે આ જે શબ્દ લખ્યા એવા જ આપણે સામે લખી નાખવાના. તો જલેબી, જગ, જળ અને જહાજ. તો આપણે જ છે એ અહીંયા પૂર્ણ થયો. નોટબુકમાં અહીંયા જ સુધી આપણે લખ્યું. હવે HW માં હિન્દીની નોટમાં PDF જોઈ, હિન્દીની નોટમાં PDF જોઈને અથવા સોરી પ્રમાણે PDF પ્રમાણે હિન્દીની નોટમાં PDF પ્રમાણે લખવું. તમારે હિન્દીની નોટમાં PDF મોકલવામાં આવશે. એ PDF જોઈને તમારે હિન્દીની નોટમાં જહાજનો લખવાનું રહેશે. અસ્તુ.